Hello friends, how are you? I hope you are everybody is fine. And now start the SEM 1 Physics syllabus. જે તમારે SEM 1 માં અભ્યાસ કરવાનો છે, ક્યાં ક્યાં યુનિટો આવશે, ક્યાં ક્યાં ચેપ્ટર આવશે, એ બધું આપણે જે SEM 1 Physics syllabus છે એમાં થોડુંક હાઇલાઇટ કરી લઈએ. ત્યારબાદ આપણે સિલેબસ સ્ટાર્ટ કરશું. કે તમારે SEM 1 ફિઝિક્સમાં ટોટલ યુનિટ નંબર છે કેટલા હશે? 5 છે. અને દરેક યુનિટના માર્ક કેટલા હશે? 14 છે. એટલે કે 14 માર્કનું દરેક યુનિટ છે. ઓકે, તો ટોટલ માર્ક તમારે કેટલા થશે? 14 × 70. પછી હવે દરેક યુનિટમાં જે 14 માર્ક છે એ 14 માર્ક કઈ રીતે પૂછાય તો ખાસ નોટ કરી લેજો કે દરેક યુનિટમાં એક માર્કના જે શોર્ટ ક્વેશ્ચન હશે, કે મીન્સ ખાલી જગ્યા હોઈ શકે, ખરા ખોટા હોઈ શકે, ઇક્વેશન ટાઈપના હોઈ શકે, ડેફિનેશન ટાઈપના હોઈ શકે. જે એક માર્કના 4 છે દરેક યુનિટમાં 4 પૂછાશે. એટલે કે 14 માર્કનું જે એક યુનિટ છે એમાંથી 4 માર્ક છે કે ના એક માર્કના હશે, એક માર્કના 4. એટલે કે ટોટલ એક માર્કના કેટલા થશે? 4 × 5 = 20 માર્કના ટૂંકા ક્વેશ્ચનો હશે. ત્યારબાદ એક પ્રશ્ન છે એ 2 માર્કનો હશે, 2 માર્કનો એક દાખલો કે પ્રશ્ન જીવ હોય. પછી 3 માર્કનો એક હશે અને 5 માર્કનો એક હશે. દરેક યુનિટમાં રીતે એક માર્કના 4, 2 માર્કનો એક, 3 માર્કનો એક અને 5 માર્કનો એક. એટલે કે 5 ને 3 8 ને 2 10 ની 4 14. આ રીતે 14 માર્કનું દરેક યુનિટ વહેંચાયેલું છે. એટલે 14 × 70. હવે આપણે યુનિટ નંબર 1 ની વાત કરી. યુનિટ નંબર 1, 2, 3, 4, 5 એમાં દરેકમાં અમુક યુનિટમાં 2 ચેપ્ટર છે ને અમુક યુનિટમાં માત્ર એક ચેપ્ટર છે. તો આપણે જોવાનું છે. યુનિટ નંબર 1માં આપણે શરૂઆતમાં ચેપ્ટર નંબર 1 ચેપ્ટર નંબર 2 કે વેક્ટર એલ્જેબ્રા એન્ડ કેલ્ક્યુલસ છે. મતલબ કે તમારે સદિશોના જે ગુણાકાર છે, પછી ડોટ પ્રોડક્ટ આવશે, ક્રોસ પ્રોડક્ટ આવશે, આ બધી જે છે વેક્ટર એલ્જેબ્રા મેથેમેટિક્સ ફિઝિક્સ છે એ છે ચેપ્ટર નંબર 1. અને ચેપ્ટર નંબર 2 છે બેઝિક ઇલેક્ટ્રોનિક્સ એન્ડ લિનિયર સર્કિટ, જે પણ ઇલેક્ટ્રોનિક્સને લગતું ફિઝિક્સ છે. આ બંને ચેપ્ટર 1 અને ચેપ્ટર 2 મળીને કેટલા માર્કનું બને છે? 14 માર્કનું યુનિટ નંબર 1 બને છે. ત્યારબાદ આપણે વાત કરીએ યુનિટ નંબર 2ની. તો યુનિટ નંબર 2માં માત્ર એક જ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 3 છે, જે કેટલા માર્કનું છે? 14 માર્કનું, જે છે સેમિકન્ડક્ટર મટીરિયલ, કે જે તમે ધોરણ 12માં ભણી ગયા છો કે સોલાર સેલ છે, પીએન જંકશન ડાયોડ છે, ટ્રાન્ઝિસ્ટર છે, આ બધું જે સેમિકન્ડક્ટર મટીરિયલથી બનેલા છે અને સિદ્ધાંતો ફોરવર્ડ બાયસમાં, રિવર્સ બાયસમાં, એની કેરેક્ટરિસ્ટિક ને બધું આપણે ચેપ્ટર નંબર 3માં જોવાનું છે. એકલું કેટલા માર્કનું છે? 14 માર્કનું, થોડુંક લેન્થી છે. ત્યારબાદ વાત કરીએ આપણે યુનિટ નંબર 3 ચેપ્ટર નંબર 4. એમાં પણ એક જ ચેપ્ટર છે, એ પણ કેટલા માર્કનું છે? 14 માર્કનું છે. તો યુનિટ ઓફ નંબર 3 chapter number 4 are the 14 marks. The name of unit chapter number 4, the law of motion and dynamics of system of particle. કે ગતિના નિયમો અને કરુણાતંત્રનું ડાયનેમિક્સ, જે તમારે ધોરણ તમે આગળ ભણી ગયા છો કે ન્યૂટનના ગતિના નિયમો છે, કે 2 ડાયમેન્શન કે 2 પાર્ટિકલ હોય એના માટેનું કરુણાતંત્રનું ડાયનેમિક્સ છે, 2 કરતાં વધારે હોય કે 3 હોય કે 3 કરતાં વધારે પાર્ટિકલ હોય તો એના માટેનો કરુણાતંત્રનું ડાયનેમિક્સ છે, એ બધું જોઈ લીધું. તો એ જ ચેપ્ટર ને એ જ બધા ટોપિકો આ ચેપ્ટરમાં આપણે જોવાનું છે. બટ ગુજરાતી લેંગ્વેજની જગ્યાએ ઇંગ્લિશ લેંગ્વેજ છે. ઓકે, એ પણ કેટલા માર્કનું છે? 14 માર્કનું છે. રેડી? એ પણ કેનું છે? ક્લાસિકલ મિકેનિક્સનો એક બ્રાન્ચ છે. કે સૌ પ્રથમ આપણે જે ફિઝિક્સની શોધ થઈ હતી એ ફિઝિક્સ ક્લાસિકલ મિકેનિક્સની વાત છે. પછી યુનિટ નંબર 4 એમાં ચેપ્ટર નંબર 5 ચેપ્ટર નંબર 6 છે. કેટલા માર્કનું છે? 14 માર્કનું. એમાં રોટેશનલ મિકેનિક્સ, કોણીય ગતિશાસ્ત્ર જેને કહેવાય છે, એમાં જેમ એંગ્યુલર મોમેન્ટમ આવે છે, કોણીય વેગમાન, કોણીય વેગ, પછી કોણીય પ્રવેગ, આ બધું જે આવે છે રોટેશનલ મિકેનિક્સ, ચાક ગતિ, કોણીય બળ એટલે કે ચાક ગતિ છે, એ ક્લાસિકલ મિકેનિક્સ છે. અને ચેપ્ટર નંબર 6 ગ્રેવિટી એન્ડ સેટેલાઇટ, જે ક્લાસિકલ મિકેનિક્સમાં ગુરુત્વાકર્ષણ બળ, ગુરુત્વ પ્રવેગ, સેટેલાઇટ, આ બધું તમે જે આગળ ધોરણમાં જોયા જ છે. એ બંને ચેપ્ટર 5 અને 6 મળીને કેટલા માર્કનું બને છે? 14 માર્કનું. ત્યારબાદ આપણે યુનિટ 5ની વાત કરી કે ચેપ્ટર નંબર 7 ઇલાસ્ટિસિટી મીન્સ કે એનું જે ખેંચાણ ક્ષમતા છે, કે લબર છે, કે ટ્યુબ છે, કે ફૂગો હોય, કોની ખેંચો તો ખેંચાય છે, સ્ટ્રેચેબલ હોય તો આની શક્તિની ઇલાસ્ટિસિટી કહેવાય. સ્પ્રિંગ છે, આ બધાને. તો ઇલાસ્ટિસિટી આપણે ક્લાસિકલ મિકેનિક્સનું ચેપ્ટર 7 છે. અને ચેપ્ટર 8 છે ઓસિલેશન, કે દોલનો, વેવ મિકેનિક્સને લગતું છે. એ બંને મળીને એક 14 માર્કનું યુનિટ બનાવે છે. ઓકે, તો આ રીતે ચેપ્ટર 8 યુનિટ નંબર 5 મળીને તમારું સેમેસ્ટર 1નું ફિઝિક્સ બનાવે છે. ફિઝિક્સમાં આપણે થોડાક પ્રકારો જોઈએ. મેથેમેટિકલ ફિઝિક્સનું એક છે ચેપ્ટર,
ઇલેક્ટ્રોનિક્સ ફિઝિક્સના 2 છે, પછી ક્લાસિકલ મિકેનિક્સના 4 છે અને વેવ મિકેનિક્સનું 1 છે. ઓકે, તો આ રીતે તમારે 4 બ્રાન્ચનું ફિઝિક્સ છે. ટોટલ તો 2 બ્રાન્ચ જ કહેવાય, ક્લાસિકલ મિકેનિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ ફિઝિક્સ. મેઇન 2 બ્રાન્ચ છે અને પેટા બ્રાન્ચ છે 4. તો આ રીતે તમારું સેમ 1નું ફિઝિક્સ બનેલું છે. રેડી? તો હવે આપણે સૌપ્રથમ ચાલુ કરીશ યુનિટ નંબર 3 જે 14 માર્કનું છે અને 12મામાં તમે ભણી ગયા છો. માત્ર એક જ વસ્તુ ડિફરન્ટ છે. કઈ? તો લેંગ્વેજ. તમે 11-12માં ગુજરાત બોર્ડમાં હશો તો ગુજરાતી લેંગ્વેજ હશે તો એનું ગુજરાતી હશે, બાકી CBSEમાં હશે તો એનું ઇંગ્લિશ મોડ. એ કંઈ તો સેમ ટુ સેમ આવશે, બટ ક્વેશ્ચન સેમ છે, ટોપિક સેમ છે, માત્ર લેંગ્વેજ ડિફરન્સ છે. ઓકે, તો આપણે યુનિટ નંબર 4 14 માર્કનું છે લો ઓફ મોશન એન્ડ ડાયનેમિક્સ ઓફ સિસ્ટમ ઓફ પાર્ટિકલ, કે ગતિના નિયમો અને કણોના તંત્રનું ડાયનેમિક્સ, જે હવે આપણે ચાલુ કરશું. ત્યાર પહેલાં થોડુંક આપણે બેઝિક લઈ લઈએ, ક્લાસિકલ મિકેનિક્સને લગતું. ઓકે, તો આપણે બેઝિક લઈ લઈએ, પછી ચેપ્ટરમાં વાંધો આવે નહીં. તો થોડુંક આપણે બેઝિક ચાલુ કરીએ. યુનિટ નંબર 3 ચેપ્ટર નંબર 4 ચાલુ કર્યા પહેલાં થોડાક આપણે સ્ટાન્ડર્ડ યુનિટ જોવાના છે. કયા કયા સ્ટાન્ડર્ડ યુનિટ છે? તો સૌ પ્રથમ જે સ્ટાન્ડર્ડ યુનિટ છે કે જેના ઉપરથી બીજા યુનિટો બનાવવામાં આવ્યા છે, એસઆઈ યુનિટ તમે કહો તો ભલે, સ્ટાન્ડર્ડ યુનિટ કહો તો ભલે. તો 7 યુનિટ છે. કેટલા? 7. એમાં સૌ પ્રથમ છે લેન્થ માટેનો, કે લંબાઈ માટેનો જે એસઆઈ યુનિટ છે એ શું છે? મીટર, જેની સંજ્ઞા શું છે? સ્મોલ m. ત્યારબાદ આપણે ટાઈમની વાત કરીએ તો ટાઈમ માટેનું શું છે? સેકન્ડ છે, એનો શું છે? સિમ્બોલ s. પછી માસ એટલે કે દળ માટેનો શું છે? કિલોગ્રામ છે, એનું છે kg. પછી ટેમ્પરેચર છે તો કે કેલ્વિન છે, તાપમાન, એની સંજ્ઞા છે કે. પછી કરંટ કે વિદ્યુત પ્રવાહ છે, એનું છે એમ્પિયર. ત્યાં અંદર એમ્પિયરે ડિસ્કવર કર્યું હતું એ કરંટ, તેની ઉપરથી એમ્પિયર લઈ તો એની સંજ્ઞા છે I. ઇન્ટેન્સિટી કે તીવ્રતા, લાઇટની હોય, વોલ્યુમની હોય કે હીટની હોય. ઇન્ટેન્સિટી એનો એકમ શું છે? કેન્ડેલા છે, એનો સિમ્બોલ CD, બંને સ્મોલમાં છે. અમાઉન્ટ ઓફ માસ, દ્રવ્યનો જથ્થો, જેની મોલ કહી શકાય, એનો સિમ્બોલ છે MOL. તો આ રીતે 7 એકમો છે: લેન્થ, ટાઈમ, માસ, ટેમ્પરેચર, કરંટ, ઇન્ટેન્સિટી અને અમાઉન્ટ ઓફ માસ. મીટર છે, સેકન્ડ છે, કિલોગ્રામ છે, કેલ્વિન છે, એમ્પિયર છે, કેન્ડેલા છે અને મોલ છે. આ 7 રાશિઓના 7 એકમ છે. તો આની ઉપરથી આપણે ફિઝિક્સમાં બીજા એકમો બનેલા હોય છે. ઓકે, આ એક મૂળ એકમો કહેવાય. આની ઉપરથી બીજા એકમો બને, આ એકમો ક્યાંય બને નહીં. તો હવે એની ઉપરથી બનેલા થોડાક એકમો જોઈએ, થોડાક સિમ્બોલો જોઈએ, થોડાક પારિમાણિક સૂત્રો જોઈએ, જે આગળ કામ આવે છે એટલા માટે. તો એસઆઈ યુનિટ ઓફ સમ ક્વોન્ટિટીઝ, કે અમુક રાશિઓની આપણે સ્ટાન્ડર્ડ યુનિટ જોવાના છે. તો સૌ પ્રથમ જે માસ મતલબ કે દળ, પદાર્થથી રોકેલા દ્રવ્યના જથ્થાને શું કહેવાય? તે પદાર્થનું દળ કહે છે. તમે આગળ આ બધી વ્યાખ્યા જોઈ ગયા. રેડી? તો દળનું શું છે? એક એસઆઈ એકમ કિલોગ્રામ છે, એની સંજ્ઞા શું છે? kg. તો એનું પારિમાણિક સૂત્ર શું થશે? માસ માટે m1, લેન્થ 0 છે, t0 છે, તો m1 l0 t0. પછી વેઇટ, કે પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળ, ને તે પદાર્થનું શું કહેવાય? વજન બળ કહેવાય. બળ છે. રેડી? તો એનો એકમ શું થાય? W ઇઝ ઇક્વલ ટુ mg. m એટલે માસ અને ગુરુત્વ પ્રવેગ g. તો mનું શું છે? કિલોગ્રામ. જીનું શું છે? મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. પ્રવેગ છે એટલા માટે. તો એનું પારિમાણિક સૂત્ર શું થશે? m1 l1 t-2. પછી વોલ્યુમ છે, કદ, પદાર્થે રોકેલી જગ્યાને તે પદાર્થનું કદ કહેવાય. રેડી? તો કદ શું છે? મીટર ક્યુબ હશે. તો m1 l3 t0, m0. પછી માત્ર લેન્થ જ છે મીટરનો, પણ l³ ઇન્ટુ t0. પછી ડેન્સિટી કે ઘનતા, જેનો સિમ્બોલ છે ρ. હું તો નવડો એ રીતે કે ρ છે. જે ઘનતા શું છે? દળના છેદમાં કદ, માસ અપોન વોલ્યુમ. તો માસનું યુનિટ શું છે? કિલોગ્રામ. વોલ્યુમનું યુનિટ છે મીટર ક્યુબ. તો એનો એક પારિમાણિક સૂત્ર શું થશે? m1 l-3 t0. પછી વેલોસિટીની આપણે વાત કરી. વેલોસિટી મીન્સ કે વેગ. તો ડિસ્પ્લેસમેન્ટ અપોન ટાઈમ, કે સ્થાનાંતરના છેદમાં સમય છે. સિમ્બોલ શું છે? વેલોસિટીનો v છે. તો એકમ શું થશે? મીટર પર સેકન્ડ. તો m0 l1 t-1. સ્પીડ એ જ રીતે કે ડિસ્ટન્સ અપોન ટાઈમ, ટોટલ ડિસ્ટન્સ અપોન ટાઈમ છે. એનો સિમ્બોલ s હશે, મીટર પર સેકન્ડ. તો m0 l1 t-1.
એસેલેરેશન પ્રવેગ જેનો સિમ્બોલ છે સ્મોલ એ. તો વેલોસિટી અપોન ટાઈમ છે, તો વેલોસિટી મીન્સ કે વી અપોન ટી. તો વી એટલે શું છે મીટર પર સેકન્ડ અને પાછો એસ છે તો મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો m0 L1 t-2. નાવ ફોર્સ એટલે કે બળ જેનો સિમ્બોલ છે એફ. તો બળ ક્યારે કહેવાય? કોઈ દળ ધરાવતા વસ્તુને તમે પ્રવેગિત કરો, સ્થિરમાં હોય તો ગતિમાં લાવો, ગતિમાં હોય તો સ્થિર કરો, અથવા અલગ અલગ વેગ તમે પ્રાપ્ત કરાવો છો, મતલબ કે પ્રવેગિત કરી કહેવાય. રેડી? તો કોઈ દળ ધરાવતી વસ્તુને પ્રવેગિત કરો છો તો ત્યારે તમે બળ આપ્યું કહેવાય. તો બળનું શું છે કે પદાર્થ પર લાગતા બળ કેટલું હશે તો તેના વેગમાનમાં ફેરફારના સમયદળના સમપ્રમાણમાં હોય છે, તે dp/dt. તો એ રીતે બળનો એકમ શું થશે? ma. તો માસ એટલે કિલોગ્રામ, એ એટલે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, તો કિલોગ્રામ એટલે m1 L1 t-2, અથવા તમે ન્યૂટન પણ લઈ શકો જેનો સિમ્બોલ શું છે કેપિટલ N. પછી વર્ક એટલે કાર્ય, એનું જેનો સિમ્બોલ છે W. અથવા જૂલ પણ તમે લઈ શકો છો, JOUL. રેડી? એનો સિમ્બોલ જે પણ તમે લઈ શકો, અથવા કાર W પણ લઈ શકો. બળ ઇન્ટુ સ્થાનાંતર F/d. તો બળનું શું છે ન્યૂટન ઇન્ટુ મીટર, અથવા m1 L2 t-2. પ્રેશર દબાણ કે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને શું કહેવાય? તેનું દબાણ કહેવાય. રેડી? પ્રેશર એનો સિમ્બોલ છે P, F/A. F એટલે ન્યૂટન અને A એટલે મીટર સ્ક્વેર. તો m1 L1 t-2. રેડી? તો આ રીતે થોડાક યુનિટ હજી આપણે ઘણા બધા આવશે. મોમેન્ટમ છે, પછી પાવર છે, વોટ છે, આ બધું આપણે આગળ જોવાનું છે. તો મોમેન્ટમ જોઈ લો, P = m/v. m એટલે કિલોગ્રામ અને v એટલે મીટર પ્રતિ સેકન્ડ. તો m1 L1 t-1 મોમેન્ટમ જોઈ લીધું. ત્યારબાદ હવે આપણે જે કન્વર્ટેબલ યુનિટ છે કે એક રાશિમાંથી બીજી રાશિમાં જવું હોય, કે સ્ટાન્ડર્ડમાંથી તમારે મેગામાં જવું હોય, ગીગામાં જાવ, કિલોમાં હોય, પછી માઇનસ નાનામાં એકમો જાવ, તો એ રીતે છે. તો સ્ટાન્ડર્ડ યુનિટ શું છે અહીંયા? તો સ્ટાન્ડર્ડ યુનિટ તમે એક લઈ લ્યો, કે ગ્રામ લઈ લ્યો, મીટર લઈ લ્યો, કે લીટર લઈ લ્યો, કે બાઇટ લઈ લ્યો મેમરીની ચિપમાં. તો 1 મીટર એટલે કે 1 મીટર, પછીના 10 કરો તો શું થઈ જાય? ડેકામીટર. 100 કરો તો હેક્ટામીટર, 1000 કરો તો કિલોમીટર, 10 લાખ કહો તો મેગા એટલે કે મિલિયન તમે કહી શકો, મેગામીટર. પછી 10⁹ એટલે ગીગામીટર, 10⁻12 એટલે ટેરામીટર, 10⁻15 એટલે પેટામીટર. ઓકે, તો આ જ રીતે તમે એનો ભાગાકાર કરતા જાઓ. તો 1/10 કરો એટલે કે 1/10 ભાગ કરો તો શું થઈ જાય? ડેસીમીટર. 1/100 ભાગ કરો તો શું થઈ જાય? સેન્ટીમીટર. 1/1000 ભાગ કરો તો મિલીમીટર. 1/10 લાખ ભાગ કરો તો માઇક્રોમીટર. 1/10⁹ જેટલા ભાગ કરો છો તો નેનોમીટર. 1/10⁻10 ભાગ કરો છો તો એંગસ્ટ્રોમ, મીન્સ કે સિમ્બોલ છે એ. પછી 10⁻12 હશે તો પાઇકોમીટર છે, અને 10⁻15 કો ફેમ્ટોમીટર છે. રેડી? જેમ ઉપર જાવ એમ ઘાત વધતી જાય છે, નીચે આવો એમ ઘાત ઘટતી જાય છે. મતલબ કે ઉપર એકમ મોટા એકમો છે, નીચે નાના એકમો છે. રેડી? તો મીટરમાં પણ લઈ શકાય, લીટરને પણ લઈ શકાય, ગ્રામને પણ લઈ શકાય, બાઇટને પણ લઈ શકાય. આ રીતે અલગ અલગ તમે બધી જ વસ્તુ લઈ શકો છો. ઓકે, ફિઝિકલ કોન્સ્ટન્ટ છે આપણે જોઈ લે. તો સૌ પ્રથમ સ્પીડ ઓફ લાઇટ જેનો સિમ્બોલ છે c. જો એનો એ વેલ્યુ કેટલી છે? 3 × 10⁸ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ પ્લાન્ક કોન્સ્ટન્ટ h, સિમ્બોલ શું છે h, એની વેલ્યુ શું છે? 6.63 × 10⁻34 જૂલ/સેકન્ડ. ત્યારબાદ ગ્રેવિટેશન કોન્સ્ટન્ટ g, કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક બળનો અચળાંક 6.67 × 10⁻11 મીટર ક્યુબ પર કિલોગ્રામ × સેકન્ડ સ્ક્વેર. પછી બોલ્ઝમેન કોન્સ્ટન્ટ કે ટેમ્પરેચર માટેનો છે 1.38 × 10⁻23 જૂલ પર કેલ્વિન. મોલર ગેસ કોન્સ્ટન્ટ એટલે કે જે આપણે ગેસ કોન્સ્ટન્ટ કહી છે કે 8.314 જૂલ પર મોલ × કેલ્વિન. પછી એવોગાડ્રો નંબર છે n of a 6.023 × 10⁻+23 મોલ ઇન્વર્સ. પછી ચાર્જ ઓફ ઇલેક્ટ્રોન E is equal to 1.6 × 10⁻19 કુલમ. પછી શૂન્યાવકાશમાં મેગ્નેટિક પરમિલિટી અને શૂન્યાવકાશમાં ઇલેક્ટ્રિક પરમિલિટી કે μ0 અને ε0,
કે μ0 ઇઝ ઇક્વલ ટુ 4 પાઈ ઇન્ટુ 10⁻⁷ ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર. પછી એપ્સિલોન 0 કેટલું થશે કે 8.85 ઇન્ટુ 10⁻12 ફેરાડે પર મીટર. ત્યારબાદ આપણે માસ ઓફ ઇલેક્ટ્રોન, માસ ઓફ પ્રોટોન અને માસ ઓફ ન્યુટ્રોન. તો એમ ઓફ ઇઝ ઇક્વલ ટુ 9.1 ઇન્ટુ 10⁻31 કિલોગ્રામ. એમ ઓફ પી એટલે માસ ઓફ પ્રોટોન 1.6726 ઇન્ટુ 10⁻27 કિલોગ્રામ. એમ ઓફ એન એટલે માસ ઓફ ન્યુટ્રોન 1.6749 ઇન્ટુ 10⁻7 કિલોગ્રામ. પછી એટોમિક માસ યુનિટ એમ યુ ઇઝ ઇક્વલ ટુ 1.66 ઇન્ટુ 10⁻27 કિલોગ્રામ. ત્યારબાદ આપણે એટીએમ સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયર જે દબાણ છે એટીએમ એ એક રાખવાનું 1.01325 ઇન્ટુ 10⁵ પાસ્કલ. આપણે એની કિંમત શું લઈએ 1 ગુણ્યા 10⁵ પાસ્કલ લઈશું. પી એટલે પાસ્કલ છે. તો આપણે આટલા યુનિટો જોવાના છે, બીજા આપણે ન જોવો તો કાંઈ નહીં. બાકી આટલા જે આ સિલેબસ તમારે સેમ 1માં આવવાના છે તો એટલા થોડાક નોટ કરી લેજો. રેડી. હવે આપણે આ બેઝિક સ્ટાર્ટ કરવાનો મતલબ છે કે આ તમે જે આગળ ઉપયોગ થશે ત્યારે તમને તકલીફ ના પડે એટલા માટે આ બેઝિક આપણે ક્યાંક ક્યાંક એના એક્ઝામ્પલમાં ઉપયોગ થશે કે ક્વેશ્ચનમાં ઉપયોગ થશે. રેડી. હવે એના આપણે જે લેક્ચરમાં છે એ ક્વેશ્ચન ચાલુ કરશે કે જે સિલેબસમાં છે. આ બધું બેઝિક છે, સિલેબસમાં છે નહીં પણ ક્યાંક કામ લાગશે સિલેબસ સારી. રેડી. તો આ બધું બેઝિક છે, સ્ટાન્ડર્ડ યુનિટ છે. તો આ બધું જોઈ લેજો. આવતા આપણે લેક્ચરમાં હવે જે ક્વેશ્ચનો ચાલુ કરશે. ઓકે. So thank you so much student watching my video.